તો મિત્રો અત્યારે આપણે સકડો લઈને પહોંચી જશું જ્યાં સવારે દાડિયા ઉતાર્યા ત્યાં તો પેલી બાજુ રોકવાનું ચાલુ છે, બહુ દૂર છે એટલે તમને દેખાતું નહીં હોય. તો દાડિયા આવો પછી આપણે સકડામાં ભરીને નીકળીએ ડાયરેક્ટ ઘરે. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, વેલકમ ટુ માય ન્યૂ બ્લોગ. તો મિત્રો આજે છે 365 દિવસ ચેલેન્જનો 161મો દિવસ અને અત્યારે આપણે જોઈએ છીએ દાળિયા મૂકવા, કારણ કે ડાંગરની સિઝન ચાલુ થઈ જશે તો રોપવા માટે દાળિયા મૂકવા જવાનું છે. તો ચલો ફટાફટ દાળિયા મૂકી આવીને પછી આપણે આવવાનું છે ઘરે પાછા. તો આ છે આપણો સકડો, આ સકડો લઈને જવાનું છે આજે. તો ચલો ફટાફટ દાળિયા મૂકીને પાછા આવી ઘરે. અભી મજા આયેગા ના ભીડો. તો મિત્રો અત્યારે આપણે રોકાણા છીએ ચલો ફટાફટ ડીઝલ ખાઈ લઈએ પછી જઈએ ઘરે. મિત્રો દાળિયા મૂકીને આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે. અત્યારે 10 સાડા 10 જેવું થયું છે. દાળિયા આપણે મૂક્યા હતા મીઠાપણને આગળ ભોગાવો છે ત્યાં. તો હવે જઈશું સાંજના 4 સાડા 4 વાગે લેવા. તો પપ્પા ખેતર ગયા તો આપણે દુકાને બેસવાનું. તો મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ જમવા માટે, અને જમવા માટે બટેકાનું શાક, પાપડ અને લીલા મરચાં અને રોટલી. તો મિત્રો જમીને આપણે આવી ગયા છીએ દુકાને, અને હવે બેસશું અને 3-4 વાગે ચા બનશે. પછી ચા પીશું, પછી હાલના જવાનું છે આપણે દાળિયા લેવા માટે, જે રોકવા જે સવારે મૂકીને આવ્યા થઈએ. તો મિત્રો હવે આપણે ચા બનાવી છે. તો પેલા પાણી લઈને દીધું. તો મિત્રો અત્યારે આપણે દાળિયા લેવા માટે નીકળી ગયા છીએ, અને શનિવાર હતો તો વચ્ચે સ્ટેજ ચડાવવા માટેનો પણ હતો હનુમાન દાદાના મંદિરે, અને હવા જેવી થઈ દાળિયા લેવા માટે. તો મિત્રો અત્યારે આપણે સકડો લઈને પહોંચી જશું જ્યાં સવારે દાળિયા ઉતાર્યા ત્યાં. તો પેલી બાજુ રોકવાનું ચાલુ છે, બહુ દૂર છે એટલે તમને દેખાતું નહીં હોય. તો દાળિયા આવો પછી આપણે સકડામાં ભરીને નીકળીએ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી મિત્રો દાળિયા લઈને આપણે આવી ગયા છીએ ઘરે, અને અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો ચલો આપણે ફટાફટ જમી લઈએ અને પછી જમીને જઈશું દુકાને. તો મિત્રો અત્યારે આપણે જમીને આવી ગયા છીએ દુકાને, અને હવે દૂધની ગાડી પણ આવીશું. તો ચલો આપણે દૂધ લઈ લઈએ અને ફ્રીજમાં મૂકી દઈએ. તો મિત્રો દુકાનેથી આપણે આવી ગયા છીએ ઘરે, ને હવે કરશું વિડીયોનું એડિટિંગ. તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.